हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं काठियावाड़ी स्टाइल थी मुठिया ढोकळा रेसिपी, जेने तमे ट्रावेलिंग में लई जई शको छो, नास्ता में पण आपी शको छो। तो चलो रेसिपी शुरू करिए। वच्चे वच्चे हूँ तमने टिप्स आपती जईश, जेनाथी तमारा मुठिया ढोकळा पण एकदम सरस अने सॉफ्ट बनशे। ત્યાં સુધી તમે જોયું એમ કે મેં મુઠિયા ઢોકળાનો લોટ છે બાંધી અને મુઠિયા તૈયાર કરી લીધા છે। જ્યારે પણ તમે મુઠિયા ઢોકળા બનાવો ત્યારે લોટ હંમેશા ભાખરીનો જે કરકરો લોટ હોય એ લઈ શકો છો। ઘણા લોકો એમાં બાજરાનો અને ચણાનો લોટ પણ નાખતા હોય છે, પણ મેં અત્યારે ખાલી ભાખરીનો લોટ લીધો છે। અને જ્યારે પણ મુઠિયા બનાવો ત્યારે પાણીનો ઉપયોગ લોટ બાંધવા માટે ન કરવો, બને ત્યાં સુધી દૂધી છે એનું પ્રમાણ વધારે રાખવું, અને જો તમારી પાસે ભાત રાંધેલા હોય તો એને પણ તમે નાખી શકો છો। અને મુઠિયા ઢોકળા જ્યારે વાળો ત્યારે એને સાઇઝ છે થોડી નાની અને પાતળી રાખવી, જ્યારથી તમે સ્ટીમ કરો તો એ સરસ રીતે સ્ટીમ થઈ જાય। મુઠિયા ઢોકળાને સ્ટીમ કરવા માટે લગભગ 15 થી 20 મિનિટ જેવો સમય લાગતો હોય છે હાઈ ગેસની ફ્લેમ પર। તમે જ્યારે પણ ઢોકળા સ્ટીમ કરો ત્યારે એને હાઈ ગેસની ફ્લેમ પર જ કરવા, અને એક વખત સ્ટીમ થઈ જાય એટલે એને ઠંડા કરી લેવા। લગભગ 5 થી 7 મિનિટ જેવો સમય લાગતો હોય છે। ઠંડા થઈ જાય ત્યારબાદ એને કટ કરવા, અને વઘારમાં ઉપરથી પણ થોડા મસાલા કરવા, જેનાથી એનો ટેસ્ટ સારો આવે। આપણે ઓલરેડી લોટ બાંધીએ ત્યારે બધા મસાલા કરતા જ હોઈએ છીએ, પણ અમુક જે વસ્તુ છે ઉપરથી એડ કરો તો એનો સ્વાદ વધારે સરસ આવે છે। તો આપણા આ ઢોકળા છે એને સ્ટીમ કર્યા બાદ વઘાર કરવા માટે આ અમુક ટિપ્સ છે ધ્યાન રાખવી।
કાઠિયાવાડી સ્ટાઇલથી બનતા આ મુઠિયા ઢોકળાની રેસીપી તૈયાર છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.